Then after next question, next point જે આપણો હતો I think role of inspector એ જગ્યાએથી કન્ટિન્યુ કરો ને તો રોલ ઓફ ઇન્સ્પેક્ટર. Okay. So in the Factories Act, role of inspector. First of all, what's the meaning of inspector? So કે જે person responsible છે, which is appointed by the, and that person is appointed by the state government to maintain rules and regulation, to follow rules and regulation in the factory. That person is known as a inspector. કે જેનો મેઇન રોલ જે છે ઇન્સ્પેક્ટરનો એ each and every factory જે છે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઓફ ધ ફેક્ટરીઝ એક્ટ જે ફોલો કરે છે કે નથી કરતા. That's the main purpose of inspector. એટલે કે જે લોકો section 39 and 4 talks about the various role that have been assigned to the inspector. બધી એક્ટિવિટી જે છે કરવાની હોય કે કોઈ રૂલ્સ રેગ્યુલેશન છે ફોલો કરવાના થાય, આપણે કોઈ પણ એક્સિડન્ટ અરાઇઝ થાય ઇન એ ફેક્ટરી પ્રિમાઇસીસ, એટ ધેટ ટાઈમ ઇન્સ્પેક્ટરને જે વેરિફિકેશન કરવાનું, ચેક કરવાનું કે વોઝ ધ રિસ્પોન્સિબલ ફોર ધેટ, કે જે પણ એક્સિડન્ટ અરાઇઝ થાય છે એના માટે રિસ્પોન્સિબલ પર્સન કોણ છે. Then after any manufacturing activity which is harmful for the health of the worker or not, કે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ જે છે એ કોઈ વર્કરની હેલ્થ માટે હાર્મફુલ છે કે નથી. He may call for details regarding building machines etc. કે કોઈ પણ ડિટેલ એ કોઈ પણ ફેક્ટરી પાસેથી મગાવી શકે રિલેટેડ ટુ ધ બિલ્ડિંગ, રિલેટેડ ટુ ધી મશીન, કે જે પણ મશીનરી વિચ ઇઝ યુઝ ફોર ધી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ, વેધર ઇટ્સ સેફ ફોર વર્કર ઓર નોટ, કે જે પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ માટે જે પણ મશીનરીનો યુઝ થાય છે એ મશીનરી મેન્યુફેક્ચરિંગ જે પ્રોસેસ કરો છો એ જે પણ વર્કર્સ છે એના માટે સેફટી પ્રોવાઈડ કરે છે કે નથી કરતી. સો ઇટ્સ રોલ ઓફ ઇન્સ્પેક્ટર. Then after next માં છે safety officer. First of all, if 1000 or more workers are employed in a factory, at that time appoint a separate safety officer. કે safety officer ની appointment કઈ જગ્યાએ કરશો તો કે જે ફેક્ટરીની અંદર more than 1000 workers વર્ક કરે છે only in that factory તમારે safety officer ની appoint કરવી પડશે. તો સેફ્ટી ઓફિસર ત્યાં દરેક વસ્તુનું ચેક કરશે, જેમ કે મશીનરી ચેક કરશે, કોઈ પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ ચેક કરશે, ધેન આફ્ટર એ લોકો ચેક કરશે વેધર ઓલ ધ સેફ્ટી મેઝર ઇઝ અડોપ્ટેડ બાય દેટ ફેક્ટરી ઓર નોટ, મતલબ કે જે પણ ફેક્ટરી છે એ જે પણ સેફ્ટી મેઝર છે એ લોકો અડોપ્ટ કરેલા છે કે નથી કરતા. જે પણ હાર્મફુલ એક્ટિવિટી જે છે વર્કર્સ માટે એ ત્યાંથી શું કરશે તો કે અવોઇડ કરશે. ફર્સ્ટ ઓફ ઓલ, પાવર ટુ મેક rules to supplement the above provision. The state government may make rules regarding the provision in any factory of such further device and measure for securing the safety of person employed therein as it may deem necessary. કે સ્ટેટ ગવર્મેન્ટનો જો એવું લાગે, ઇફ સ્ટેટ ગવર્મેન્ટ ડીમ્સ ફિટ, જો એને એવું લાગશે એટ દેટ ટાઈમ એ ઘણા બધા સેફ્ટી મેઝર છે એ કોઈ એક ફેક્ટરી માટે બનાવશે કે એ સેફ્ટી મેઝરને દરેક ઈચ એન્ડ એવરી ફેક્ટરીમાં દરેક ફેક્ટરીના લોકોએ દરેક ફેક્ટરીના ઓક્યુપાયરને મસ્ટ સેટિસ્ફાય ઓલ ધ મેઝરમેન્ટ, કે જે પણ સેફ્ટી મેઝર જે છે જે સ્ટેટ ગવર્મેન્ટ ઇસ્યુ કરશે એને ફોલો કરવા પડશે. નેક્સ્ટ જે છે એમાં કહે છે લોકો કે વેલફેર પ્રોવિઝન. There are number of provision in the Factories Act regarding welfare facilities for the worker. Welfare facilities મતલબ કે more than remuneration, more than salary, ઘણી બધી ફેસિલિટીઝ જે છે એ ત્યાંના વર્કર્સને પ્રોવાઈડ કરવી પડે ઇન ફેક્ટરી. ફર્સ્ટ ઓફ ઓલ કહે છે લોકો વોશિંગ ફેસિલિટી. તો ભાઈ કોઈ જગ્યા એવી છે કે જે વર્કિંગ પ્રોસેસની અંદર કે જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર ઘણી બધી વોશિંગની રિક્વાયરમેન્ટ હોય, મતલબ કે એવું થાય કે ભાઈ સવારે જ્યાંથી આવે છે વર્કર્સ વર્ક કરે છે, સાંજે જાય ત્યાં સુધીમાં એને ઘણું બધું મતલબ કે ડસ્ટ એન્ડ ફ્યુમ્સ કે જેનાથી એ પૂરેપૂરું ભરાઈ જાય, તો એને વોશિંગ ફેસિલિટી પ્રોવાઈડ કરવી પડશે. વોશરૂમ કે જે પણ ફેસિલિટી જે છે એ પણ એને પ્રોવાઈડ કરવી પડશે એટલે વર્કિંગ પ્લેસ એને ફેક્ટરી બિઝનેસ પ્રિમાઇસીસ. દેન આફ્ટર ફેસિલિટી ફોર સ્ટોરિંગ એન્ડ ડ્રાઇંગ ક્લોથ્સ, કે ઘણી બધી એક્ટિવિટી ઓર મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એવી પણ હોય કે જેના માટે સ્પેશિયલ ક્લોથિંગ રિક્વાયરમેન્ટ હોય કે એ એક્ટિવિટી કરવા માટે સ્પેશિયલ ત્યાંનો ડ્રેસ યુનિફોર્મ વિચ ઇઝ ડિસાઇડ બાય ધી ફેક્ટરીઝ જે છે તમને યુનિફોર્મ જે છે તમારે પહેરવો પડશે. તો ત્યાં તમારે જે રેગ્યુલર ક્લોથ્સ છે એને સ્ટોર કરવા માટે કે રાખવા માટે એક સ્ટોરેજની ફેસિલિટી કે લોકર ફેસિલિટી અવેલેબલ કરાવવી પડશે તમારા વર્કરને. તેના આફ્ટર ફેસિલિટી ફોર સિટિંગ, કે કોઈ પણ વર્કિંગ ઓર મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એવી છે કે જે જગ્યા ઉપર 100% એટ એની ટાઈમ સ્ટેન્ડ બાય રહેવાની જરૂર નથી, તો એ ફેસિલિટી એ જગ્યા ઉપર સિટિંગ ફેસિલિટી પણ અવેલેબલ કરાવવી પડશે તમારા વર્કર્સને. દેન આફ્ટર ફર્સ્ટ એડ અપ્લાયન્સ, કે ઇન કેસ ઓફ એક્સિડન્ટ અરાઇઝ ઇન એની ફેક્ટરી
premises at that time first aid appliances basic requirement in a factory કે જે પણ basic requirement જે છે first aid એ basic requirement છે કે કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ business premises ની અંદર in case કે accident arise થાય છે તો સૌથી પહેલા લોકોને પ્રાથમિક સારવાર મળી રહે. For that purpose first aid is a prime requirement કે જેની અંદર જે પણ એને જે પણ હોસ્પિટલ જે છે નજીકની ત્યાં લઈને જાય એ પહેલાં એને બેઝિક રિક્વાયરમેન્ટ જે પણ સારવાર મળવી જોઈએ એ મળી જવી જોઈએ. સો ફર્સ્ટ એડ એપ્લાયન્સ ઇઝ ધ બેઝિક રિક્વાયરમેન્ટ ઇન અ ફેક્ટરી. તેના પર કેન્ટીન ફેસિલિટી કે લાઈક ટાટા કંપની હોય, રિલાયન્સ કંપની હોય તો જે પણ એના વર્કર્સ હોય એ લોકો માટે એ લોકો ત્યાં જ કેન્ટીન ફેસિલિટી જે છે પ્રોવાઈડ કરેલી હોય. ફ્રોમ દેટ કેન્ટીન એ લોકો જે પણ એને રૂટીન જે પણ હોય તે કરી શકે, લોકો નાસ્તો કે કરી શકે જેથી કરીને એને વર્કિંગ પ્લેસથી બહાર જવાની જરૂર પડતી નથી. તો કેન્ટીન ફેસિલિટી ઇઝ કમ્પલસરી. ધેન આફ્ટર રેસ્ટ રૂમ, શેલ્ટર રૂમ એન્ડ લંચ રૂમ પ્રોવાઈડ કરાવી શકાય જેથી કરીને એ લોકોને લંચ ટાઈમ પર કોઈ પ્રોબ્લેમ ન થાય. ક્રીચીસ મતલબ કે જે નાના બાળકોને રહેવા માટેની જે વ્યવસ્થા હોય ઘોડિયાઘર જેને કહેવાય તો એના માટે પણ ઇન કેસ કે વુમન વર્કર્સ વર્ક કરે છે તો એ લોકોના બાળકોને સાચવવા માટે ક્રીચીસની પણ એ લોકો વ્યવસ્થા કરી શકે. ધેન આફ્ટર વેલફેર ઓફિસર અપોઇન્ટ કરવો પડશે એન્ડ પાવર ટુ મેક રૂલ્સ કે દેટ વેલફેર ઓફિસર હેઝ અ પાવર ટુ મેક રૂલ્સ રિગાર્ડિંગ ધી ફેસિલિટી ફોર ધી વર્કર્સ કે વેલફેર માટે શું શું કરી શકાય એના માટે પાવર કોની પાસે તો કે વેલફેર ઓફિસર પાસે છે કે ઇન કેસ કોઈ ફેસિલિટી રિક્વાયરમેન્ટ જે છે ઇનસફિશિયન્ટ હોય તો એના રિગાર્ડિંગ્સ રૂલ્સ જે છે એ લોકો બનાવી શકે. ફર્સ્ટમાં કે છે there should be a washing facility in every factory for the workers separate for the male and female worker properly screened conveniently accessible and shall be kept clean કે જે પણ ફેસિલિટી અવેલેબલ તમે કરાવો છો વોશિંગ ફેસિલિટી ઇટ શુડ બી a clean and there is a separate facility for each and every person. It means to say that male and female there should be a separate facility. Then after facility for storing and drying clothes there should be a facility so that worker can place their clothes not worn during the manufacturing process. As I say earlier, if any activity is there like for that special uniform or special uniform is required, in that case for storing and drying clothes special facility is required. Then after there should be a facility so that worker can dry their wet clothes કે કોઈ પણ એક્ટિવિટી એવી છે કે જે જગ્યા ઉપર કામ કરવાથી કપડાં જો ભીના થઈ જતા હોય તો એને સુકવવા માટેની ડ્રાઇંગ પ્રોસેસ જે છે એના માટેની પણ ફેસિલિટી અવેલેબલ કરાવવી પડશે. Then after facility of sitting suitable arrangement for sitting shall be provided and maintained for all the workers obliged to work in a standing position કે જે સ્ટેન્ડિંગ પોઝિશનમાં જે ઊભા રહીને જે લોકો વર્ક કરે છે તો એના માટે પણ કન્વિનિયન્સ થાય એટલા માટે સિટિંગ ફેસિલિટી અવેલેબલ કરાવી શકાય જેથી કરીને એની વર્કિંગ પ્રોસેસ થોડી ઇઝી બને. ઇફ ધ વર્કર કેન ડુ ધ વર્ક બાય સિટિંગ there should be a sitting arrangement for the worker કે જો કોઈ સિટિંગ કેપેસિટી ક્યારે પ્રોવાઈડ કરવી પડશે તો ક્યારે પણ એવું કામકાજ તમે આપો છો કોઈ પણ એવું વર્ક કરે છે કે જેની અંદર તો કે સિટિંગ મતલબ બેસીને કામ કરી શકાતું હોય સો ઇન દેટ કેસ અરેન્જમેન્ટ કરાવવું પડશે જેથી કરીને ઓવરક્રાઉડિંગ ન થાય એન્ડ સોશિયલ ડિસ્ટન્સ જે આપણે કહીએ ને સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન થાય જેથી કરીને સિટિંગ કેપેસિટીમાં કોઈ પ્રોબ્લેમ રાઇઝ ન થાય. then after first aid appliance there should be at least one first aid box for every 150 workers 150 વર્કર દીઠ એક ફર્સ્ટ એડનું બોક્સ પ્રોવાઈડ કરવાનું. ઇટ શુડ હેવ ધ પ્રિસ્ક્રાઇબ કન્ટેન્ટ્સ કે જેની અંદર પછી દવા કે જે પણ ફર્સ્ટ એડ થિંગ્સ જે છે એ અવેલેબલ હોવી જોઈએ. રિસ્પોન્સિબલ પર્સન શુડ હોલ્ડ અ સર્ટિફિકેટ ઓન ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કે જે પણ રિસ્પોન્સિબલ પર્સન હોય એની પાસે ફર્સ્ટ એડ જે રેડ ક્રોસ સોસાયટીનું સર્ટિફિકેટ છે એ અવેલેબલ હોવું જોઈએ. એન્ડ એમ્બ્યુલન્સ રૂમ શુડ બી ધેર ઇફ ધ નંબર ઓફ વર્કર ઇઝ મોર દેન 500 કે કોઈ વર્કિંગ પ્લેસ એવી છે કે ઇન વિચ કે 500 or more workers are working at that time first aid room or ambulance room is also required. Canteen facility, if the number of workers is more than 250, the government may make rules for the canteen and the government may rules regarding food stuff, construction, furniture, equipment of the canteen કે ત્યાંનું કેન્ટીનનું જે ફૂડ સ્ટફ છે કન્સ્ટ્રક્શન છે એ સાઉન્ડ મટીરિયલનું હોવું જોઈએ તેનું ફર્નિચર કઈ રીતે રાખી શકાય ઇક્વિપમેન્ટ કઈ કઈ યુઝ કરી શકાય તો એના રિગાર્ડિંગ સ્ટેટ ગવર્મેન્ટ ઇઝ ધ પાવર ટુ મેક રૂલ્સ ઇન દેટ કેસ કે એવા કેસની અંદર સ્ટેટ ગવર્મેન્ટ પાસે પાવર છે કે એ લોકો રૂલ્સ બનાવી શકે કે કોઈ જગ્યા ઉપર 250 વર્કર્સ કરતાં જો વધારે વર્ક કરતા હોય ઇન દેટ કેસ કેન્ટીન ફેસિલિટી ઇઝ રિક્વાયર્ડ. Shelter room, restroom, lunch room. When 150 workers are working, there should be a restroom, lunch room, etc. Such place should be having a drinking water facility. કે જે જગ્યા ઉપર જે વર્કિંગ પ્લેસ ઉપર more than 150 વર્કર્સ વર્ક કરે છે એટ દેટ ટાઈમ ત્યાં લંચ રૂમ ફેસિલિટી રેસ્ટરૂમ ફેસિલિટી પણ પ્રોવાઈડ કરવી પડશે અને ડ્રિંકિંગ ફેસિલિટી પણ ત્યાં અવેલેબલ કરાવવાની.
નેક્સ્ટમાં ક્રીચીસ. ઇફ ધ નંબર ઓફ વુમન વર્કર્સ મોર દેન 30 દેર શુડ બી ક્રીચીસ, કે કોઈ જગ્યા એવી છે, વર્કિંગ પ્લેસ એવી છે કે એની અંદર 30 કરતાં વધારે વુમન્સ વર્ક કરે છે. ઇન દેટ કેસ ક્રીચીસ ફેસિલિટીઝ રિક્વાયર્ડ ફોર ધી ચાઇલ્ડ. ઇટ શુડ બી સફિશિયન્ટ લાઇટેડ વેન્ટિલેટેડ ટુ બી અંડર ધ ચાર્જ ઓફ ટ્રેન્ડ વુમન, કે એનું ક્રીચીસનું ધ્યાન કોણ રાખશે, તો કે એ ટ્રેન્ડ વુમનની અંડરમાં આવતી હોવી જોઈએ, ત્યાં ધ્યાન રાખવા મળે. જે આયા બેન આપણે કહીને એ હોવા જોઈએ. સફિશિયન્ટ લાઇટ એન્ડ વેન્ટિલેટેડ પ્રોપર ત્યાં હોવું જોઈએ. Welfare officer. If the number of worker is 500 or more, there should be a welfare officer to look after the welfare of the workers. કે જે જગ્યા ઉપર 500 કરતાં વધારે લોકો વર્ક કરતા હોય, at that place welfare officer require appoint કરવો compulsory છે. શોર્ટમાં એ લોકો સમજાવે છે કે 30 વુમન્સ કરતાં વધારે વર્ક કરે તો ક્રીચીસ ફેસિલિટીઝ રિક્વાયર્ડ. 150 વર્કર્સ કરતાં વધારે વર્કર કરતા હોય, that time shelter room, restroom is required. Cool drinking water whenever if they're working 250 workers or more. Then after 250 workers or more, canteen facilities required. More than 500, ambulance room, doctor is required. 500 workers, welfare officer is also required. Ladies welfare officer, more than number of વુમન વર્કર્સ, મતલબ કે કોઈ વર્કિંગ પ્લેસ એવી છે કે મેલ કરતાં વુમન જે છે, ફિમેલ જે છે, એ લોકોની સંખ્યા વધારે હોય, એટ ધેટ ટાઈમ લેડીઝ વેલફેર ઓફિસર ઇઝ કમ્પલસરી. વર્કિંગ અવર્સ ઓફ એડલ્ટ્સ. નાઉ લેટ્સ ટોક અબાઉટ ધી વર્કિંગ અવર્સ ઓફ ધી એડલ્ટ્સ, કે જે લોકો એડલ્ટ પર્સન છે એના માટેના વર્કિંગ અવર્સ શું છે. તો કે જનરલી ઇન ઇન્ડિયા ફોર ધી લેબર લો 8 અવર્સ ઇઝ અ એવરેજ ઓન એન એવરેજ અવર અબાઉટ ધી વર્કિંગ. મતલબ જે પણ કોઈ પણ ફેક્ટરી છે એની અંદર 8 કલાક અપ્રોક્સિમેટલી જે છે એ અત્યારે હાલમાં વર્કિંગ અવર્સ છે. તો રૂલ્સ એઝ ટુ ધ રેગ્યુલેશન ઓફ અવર્સ એન્ડ વર્ક ઓફ ધ એડલ્ટ વર્કર ઇન અ ફેક્ટરી એન્ડ હોલિડેઝ, કે જે પણ હોલિડેઝ તેને બાદ કરતા જે તમારા 8 અવર્સ જે છે ઇટ્સ નોન એઝ અ વર્કિંગ અવર. વર્કિંગ અવર્સમાં કહે છે લોકો વીકલી અવર્સ નોટ મોર દેન 48 અવર્સ ઇન અ વીક, કે એક અઠવાડિયાની અંદર કોઈની પાસેથી, મતલબ કોઈ વર્કર પાસેથી મોર દેન 48 અવર્સ વર્ક કરાવી શકાતું નથી. ફર્સ્ટ ડે ઓફ ધ વીક ઇટ મીન્સ ટુ સે દેટ સન્ડે શેલ બી અ વીકલી હોલિડે, કે જે પણ વીકેન્ડ આપણે કહીએ તો સન્ડે જે છે ત્યાં હોલિડે હોય, મતલબ કે એને આપણે વર્કિંગ અવર્સની અંદર કન્સિડર નહીં કરીએ. કમ્પેન્સેટરી હોલિડેઝ, જે પણ ઘણા હોલિડેઝ હોય જે ગવર્મેન્ટ રૂલ્સ રેગ્યુલેશન મુજબ જો મળવા જોઈએ, એ પણ આપણે વર્કિંગ અવર્સની અંદર ઇન્ક્લુડ નહીં કરીએ. વેર a weekly holiday is denied and he shall be allowed to avail the કમ્પેન્સેટરી હોલિડે વિધિન અ મંથ, કે ભાઈ કોઈ જગ્યા એવી છે કે ભાઈ વીકલી હોલિડે ઇઝ ડિનાઇડ, કે ભાઈ રવિવારે કે સન્ડે રજા રાખવાની છૂટ નથી, મતલબ કે ત્યારે હોલિડે નથી. સો ઇન દેટ કેસ કે કોઈ કમ્પેન્સેટરી હોલિડે, મતલબ કે એના સિવાય કોઈ અવેજનો બીજો દિવસ જે છે એ લોકો શું કરી શકે, તો કે હોલિડે રાખી શકે. ફોર એક્ઝામ્પલ તમે એમ કહું કે ભાઈ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ઇન દેટ પ્લેસ, કે જનરલી વેનસડે ઇઝ અ હોલિડે, તો જનરલી એ લોકોને વેનસડે જે છે હોલિડે એ લોકો કન્સિડર કરતા હોય. સો ઇટ્સ એ કમ્પેન્સેટરી હોલિડે. Working hours. Daily working hours. No adult workers shall be allowed to work in a factory more than 9 hours in any day. As per latest amendment, 9 hours કોઈની પાસે કામ કરાવી શકાય. More than 9 hours not allowed to work from any adult person. Then after interval for the rest, no worker shall work more than 5 hours before he has an interval for the rest at least 1.5 hours. મતલબ એવું કહેવા માંગે છે કે કોઈ વર્કર પાસેથી કન્ટિન્યુઅસલી મોર દેન 5 અવર્સ વર્ક કરાવી શકાતું નથી. જનરલી આફ્ટર 5 અવર્સ there should be a interval, તો એક ઇન્ટરવલ આપવો પડશે. ઇન્ટરવલ should be a 1.5 hours. It means to say that કે 1.5 hours, દોઢ કલાકનો સોરી 0.5 hours, મતલબ કે અડધી કલાકનો એક બ્રેક જે છે એ લોકોને પ્રોવાઈડ કરવો પડશે. Inspector may increase it up to 6 hours. It means to say that inspector has the power to increase working hours from 5 hours to 6 hours. મતલબ કે એ લોકો જનરલી કોઈની પાસે 6 કલાક કામ કરાવી શકે એવા પ્રોવિઝન પણ આપી શકે. મોર દેન 6 અવર વર્ક નથી કરાવી શકતું કન્ટિન્યુઅસલી, અને આફ્ટર 6 અવર ત્યાં તમારે બ્રેક પ્રોવાઈડ કરવો પડશે, ઇન્ટરવલ આપવો પડશે, અને ફ્રોમ ધી નેક્સ્ટ હાફ એન અવર, મતલબ કે અડધી કલાક પછી ફરીથી એ લોકો પાસે કામ લઈ શકાય. તો 5 અવર્સ કન્ટિન્યુઅસલી વર્ક કરાવી શકાય, એન્ડ મેક્સિમમ 6 અવર ઇન કેસ ઇન્સ્પેક્ટર ડીમ ફિટ, મતલબ જો એને ઠીક લાગે તો. એન્ડ હાફ એન અવર્સ મતલબ કે અડધી કલાકનો બ્રેક કેવો છે તો કે કમ્પલસરી. Spread over. Inclusive of the rest interval, they shall not spread over more than 10 to
1.5 hours in any day मतलब એવું કહેવા માંગે છે કે ભાઈ જે પણ ઇન્ટરવલ જે છે એને પ્રોવાઈડ કરો છો તો ઇન્ટરવલ સાથે પણ જો મેક્સિમમ વર્કિંગ કેપેસિટી કહીએ તો કોઈ વર્કર પાસેથી 10 કલાક કરતાં વધારે કામ કરાવી શકાતું નથી. ઇન કેસ ઇન્ટરવલનો ટાઈમ પણ એડ કરશો તો inspector may increase the spread over up to 12 hours. It means to say that inspector has the power to increase from 10 hours to 12 hours. मतलब કે એ લોકો આ રૂલ્સ જે છે 10 કલાકનો એને વધારીને ઇન્ક્રીઝ કરી શકે 12 hours मतलब કે લોકો કરી શકે. તો જનરલી કોઈ એક પર્સન પાસેથી મેક્સિમમ 9 hours વર્ક કરાવી શકાય, કન્ટિન્યુઅસલી 5 hours કરાવી શકાય એન્ડ 1.5 મતલબ 0.5 મતલબ કે હાફ એન અવર્સનો એને બ્રેક આપણે એને આપવો પડે અને આપણે ફરીથી કામ કરાવી શકાય. બટ મોર ધેન 10 hours કોઈની પાસે કામ કરાવી શકાતું નથી, ઇન્ક્લુડિંગ ઇન્ટરવલ પીરિયડ. એક કરતાં વધારે પીરિયડ આપી દે અડધી કલાકના તો મોર ધેન 10 hours વર્ક કરાવી શકાતું નથી. અને ઇન્સ્પેક્ટર હેઝ ધ પાવર ટુ ઇન્ક્રીઝ ધ સ્પેડ અવર્સ ટુ ધી અપ ટુ ધી 12 hours. તો એ લોકો 12 કલાક સુધી એ લોકોને સ્ટ્રેચ કરી શકાય. નાઇટ શિફ્ટ. If shift extend beyond the midnight, a holiday for him will mean a period of 24 hours beginning when his shift ends. मतलब એવું કહે છે કે કોઈ વર્કર્સ એવો છે કે જે નાઇટ શિફ્ટમાં વર્ક કરે છે એટ ધેટ ટાઈમ એનો જે હોલિડે પીરિયડ ઇટ મીન્સ ટુ સે દેટ જે રેસ્ટ પીરિયડ છે એ 24 અવર્સનો હોવો જોઈએ કે જ્યાંથી એની શિફ્ટ પૂરી થાય ત્યાં સુધીમાંથી લઈને પછી એને 24 અવર્સનો બ્રેક આપવો પડશે અને તેના પર ફરીથી એની પાસેથી કામ લઈ શકાય. Prohibition or overlapping shifting. કહે છે લોકો કે વર્ક શેલ નોટ બી કેરી આઉટ ઇન એની ફેક્ટરી બાય મીન્સ ઓફ અ સિસ્ટમ ઓફ શિફ્ટ સો દેટ અરેન્જ દેટ ધ મોર દેન વન રિલે ઓફ વર્કર ઇઝ એંગેજ ઇન ધ વર્ક ઓફ ધ સેમ કાઇન્ડ એટ ધ સેમ ટાઈમ. ઇટ મીન્સ ટુ સે દેટ કે કોઈ એક જ વ્યક્તિ પાસેથી કન્ટિન્યુઅસલી કોઈ એક જ શિફ્ટની અંદર તેના ફરીથી એ શિફ્ટમાં સેમ પર્સન પાસેથી કામ કરાવી શકાતું નથી. કે એક જ વ્યક્તિ છે એ દિવસ પાળીમાં મતલબ કે ડે શિફ્ટમાં પણ એ લોકો વર્ક કરે છે અને ધેન આફ્ટર અગેન નાઇટ શિફ્ટમાં પણ એ સેમ જ પર્સન વર્ક કરશે તો એવું ચાલશે નહીં. ઇટ્સ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ બાય ધ લો મતલબ કે કાયદામાં એ વસ્તુ કરવાની મનાઈ છે. Extra wages for overtime. If worker works more than 9 hours in a day, more than 48 hours in a week, extra wages should be given. તો માની લો કે કોઈ એક વ્યક્તિ એક દિવસની અંદર 9 કલાક કરતાં વધારે વર્ક કરે છે અથવા તો કોઈ એક અઠવાડિયાની અંદર 48 hours કરતાં વધારે વર્ક કરે છે, at that time that person is right to avail the extra wages. તો મતલબ કે એની પાસે રાઈટ છે કે એ લોકો એક્સ્ટ્રા વેજીસ માગી શકે. વેજીસ એટ ટ્વાઇસ રેટ ધ ઓર્ડિનરી રેટ. માની લો કે કોઈ એક દિવસના એને 100 રૂપીઝ એનું રેમ્યુનરેશન હોય તો એ એક્સ્ટ્રા વેજીસ માટે મતલબ એક્સ્ટ્રા અવર્સ માટે એ લોકો 200 રૂપીઝ માગી શકે તો એને આપવા પડશે. ઇટ મીન્સ ટુ સે દેટ કે જે ઓવરટાઈમ છે કે ઓવરટાઈમના વેજીસનો જે પણ રેટ છે લેબર રેટ એ કેવો છે તો કે ઓલમોસ્ટ ડબલ દેન ધી ઓર્ડિનરી. તો જનરલી 1 અવર્સ લોકો 100 રૂપીઝ પેડ કરતા હોય તો જેટલા પણ વર્કિંગ અવર્સ એક્સ્ટ્રા કરશે મતલબ કે જેટલો પણ ઓવર ટાઈમ છે તો એ 1 અવર્સના 200 રૂપીઝ પેડ કરવા પડશે. Restriction on double employment. No worker is allowed to work in any factory on any day on which he has already been working any other factory. કે એવું કહે છે કે ભાઈ પ્રોહિબિટેશન ઓફ ધી સેમ શિફ્ટ મતલબ કે કોઈ એક જ વ્યક્તિ પાસે ડે શિફ્ટ એન્ડ નાઇટ શિફ્ટ કામ નથી લેવાનું. તો કોઈ એવું પર્સન કરે કે દિવસમાં મતલબ કે ડે શિફ્ટની અંદર કોઈ બીજી ફેક્ટરીમાં વર્ક કરે નાઇટ શિફ્ટની અંદર આપણી ફેક્ટરીમાં વર્ક કરશે તો પણ નહીં ચાલે. બિકોઝ ધ નો પર્સન ઇઝ અલાઉડ ટુ વર્ક ઇન એની ફેક્ટરી ઓન એની ડે ઓન વિચ હી ઇઝ ઓલરેડી બીન વર્કિંગ ઇન એની અધર ફેક્ટરી. મતલબ કે કોઈ એક જગ્યા ઉપર કોઈ એક પ્લેસ ઉપર એની અપોઇન્ટમેન્ટ થયેલી છે દેટ પર્સન ઇઝ વર્કિંગ મતલબ અત્યારે કન્ટિન્યુઅસલી વર્ક કરે છે. એટ દેટ ટાઈમ દેટ પર્સન ઇઝ નો રાઇટ ટુ અપોઇન્ટ એની અધર ફેક્ટરી. તો ફરીથી એ જ વ્યક્તિને બીજી જગ્યા ઉપર અપોઇન્ટ કરી શકાતો નથી. કોઈ એક જ જગ્યા ઉપર એટ ધ સેમ ટાઈમ કામ કરવાનું છે બંને જગ્યા ઉપર નહીં ચાલે. નેક્સ્ટમાં નોટિસ ઓફ પીરિયડ ઓફ વર્ક ફોર ધ એડલ્ટ વર્કર. નોટિસ ટુ બી ડિસ્પ્લે એટ સમ conspicuous place and period should be fixed before hand. Classification of the work groups, copy of notice, duplicates in any change to be sent to the inspector. મતલબ એવું કહેવા માંગે છે કે કોઈ પણ એડલ્ટ પર્સન પાસે જો કામ લેવાનું હોય મોર દેન 18 યર્સ છે અને જે પણ એડલ્ટ પર્સન છે જો એની પાસે તો તમારે કામ કરાવવાનું હોય કોઈને શિફ્ટમાં આપણે ટ્રાન્સફર કરવાના હોય કોઈ શિફ્ટમાં એને કામ કરાવવાનું હોય એટ ધેટ ટાઈમ નોટિસ ટુ બી ડિસ્પ્લે એટ ધ સમ કન્વીનિયન્સ પ્લેસ. ઇટ મીન્સ ટુ સે દેટ કે એને દેખાય એ રીતે રિઝનેબલ પ્લેસ ઉપર નોટિસ લગાવવી પડશે અને એની શિફ્ટ ડિસાઇડ કરવી પડશે. પીરિયડ ટુ બી ફિક્સ બિફોર હેન્ડ કે એની સાથે કન્વર્ઝેશન કરીને એની સાથે કમ્યુનિકેશન કરીને જે પણ પીરિયડ વર્કિંગ અવર્સ જે છે એ ફિક્સ કરાવવા પડશે. ક્લાસિફિકેશન ઓફ વર્કર એન્ડ ગ્રુપ્સ કે કયા ગ્રુપ્સની અંદર કેટલા વર્કર્સ વર્ક કરશે એ ડિસાઇડ કરાવવું પડશે. કોપી ઓફ નોટિસ અને ડુપ્લિકેટ એની ચેન ટુ બી સેન્ટ ટુ ઇન્સ્પેક્ટર કે કયા વર્કિંગ અવર્સની અંદર કઈ શિફ્ટની અંદર કયા લોકો વર્ક કરે છે અને કેટલી એની જે પણ ગ્રુપ છે એ દરેક ઇન્ફોર્મેશન કોને પ્રોવાઈડ કરવી પડશે તો કે ઇન્સ્પેક્ટરને.
Register of adult workers. The manager should maintain register of adult workers showing name, nature of work and the group etc. કે તમારી બિઝનેસ પ્રીમાઇસીસની અંદર ફેક્ટરીની અંદર કેટલા એડલ્ટ વર્કર્સ વર્ક કરે છે એનું નામ, નેચર ઓફ વર્ક મતલબ કે કયા પ્રકારનું કામ કરે છે એન્ડ ધ ગ્રુપ કે કયા ગ્રુપની અંડરમાં એ લોકો વર્ક કરે છે એનું એક રજિસ્ટર મેન્ટેન કરવું પડશે of each and every adult worker in a factory જે લોકો ફેક્ટરીની અંદર વર્ક કરે છે. The register shall be available to the inspector at all the time during working hours. During working hours ની અંદર કોઈ પણ ઇન્સ્પેક્ટર જોને ચેક કરવા માટે માંગે તો at that time તમારે એને અવેલેબલ કરાવવું પડશે. So inspector can check that register easily. Now next topic is employment of young person કે જે પણ young person છે જેની એજ જે છે 18 years કરતાં ઓછી છે તો એને કેવા કેવા કામ માટે આપણે યુઝમાં લઈ શકીએ મતલબ ઉપયોગ કરાવી શકીએ. Prohibition of the employment young children. No children who has not completed his 14 years allowed to work in a factory કે જે જનરલી 14 years પર કમ્પ્લીટ કરેલા નથી મતલબ કે જેની ઉંમર જેની એજ જે છે લેસ દેન 14 યર્સ છે એ ચાઇલ્ડમાં કન્સિડર થશે એને જ આપણે ચાઇલ્ડ તરીકે કન્સિડર કરશું તો નો પર્સન ઇઝ અલાઉડ ટુ વર્ક ઇન અ ફેક્ટરી તો એવી ફેક્ટરીની અંદર કોઈ પણ ફેક્ટરીની અંદર ચાઇલ્ડ પાસેથી મતલબ બાળક પાસેથી કામ કરાવી શકાતું નથી. નેક્સ્ટ no adult worker to carry tokens. A child who has completed his 14 years may be allowed to work in a factory if a certificate of fitness for such work is in custody of manager of factory and such child or adolescent carries a token giving a reference to such certificate. It means to say that કે માની લો કે કોઈની એજ 14 યર્સ કરતાં વધારે છે મતલબ ચિલ્ડ્રનમાં નથી આવતું અને 18 યર્સ કરતાં નીચી છે ઓછી છે મતલબ કે that person is a adolescent person કે જે ચાઇલ્ડ પણ નથી એડલ્ટ પણ નથી from that person કે આપણે એ વ્યક્તિ પાસેથી કામ કરાવી શકાય but a certificate of fitness is required મતલબ કે ડૉક્ટર પાસેથી that person is a fit for that work કે એ વર્ક કરવા માટે વ્યક્તિ ફિટ છે પરફેક્ટ છે એવું સર્ટિફિકેટ જેને કહેવાય સર્ટિફિકેટ ઓફ ફિટનેસ ઇઝ રિક્વાયર્ડ એ આપણે એની પાસે લેવું પડશે જે ત્યાંના મેનેજર ઓફ ફેક્ટરી છે જેની કસ્ટડીમાં રાખી અને ફ્રોમ દેટ પર્સન કે એ વ્યક્તિ પાસેથી એડલ્સન્ટ પર્સન પાસેથી કામ લઈ શકાય. Certificate of fitness માં શું હોય? It's a certificate issued by the certifying surgeon after examining him and ascertaining his fitness for the work in a factory. મતલબ કે જનરલી જે પર્સન છે એડલ્સન્ટ પર્સન છે જેની એજ 14 યર્સ કરતાં વધારે બટ લેસ દેન 18 યર્સ છે તો એ પર્સનને જે પણ સર્ટિફાઈંગ સર્જન જે છે ચેક કરશે વિચ ઇઝ અપોઇન્ટેડ બાય ધી સ્ટેટ ગવર્મેન્ટ એને ચેક કરશે વેધર દેટ પર્સન ઇઝ ફિટ ફોર દેટ વર્ક ઓર નોટ કે જે વ્યક્તિ જે છે એ વર્ક કરવા માટે ફિટ છે કે નથી. ઇફ દેટ સર્જન સેટિસ્ફાય મતલબ એને એવું લાગે કે ભાઈ ખરેખર દેટ પર્સન ઇઝ ફિટ ફોર દેટ વર્ક કે આ વર્ક કરવા માટે દેટ પર્સન કોઈ વ્યક્તિ ફિટ છે એટ દેટ ટાઈમે સર્ટિફિકેટ પ્રોવાઈડ કરશે વિચ ઇઝ વેલિડ ફોર 12 મંથ કે જે પણ સર્ટિફિકેટ ઇસ્યુ કરેલું છે ઓનલી એન્ડ ઓનલી 12 મંથ માટે વેલિડ છે. આફ્ટર 12 મંથ એને રિન્યૂ કરાવવું પડશે. રિવોકેશન ઓફ સર્ટિફિકેટ બાય સર્જન ઇઝ ઇફ ચાઇલ્ડ ઇઝ નો લોંગર ફિટ મતલબ કે ઇન કેસ કે એવું બને કે ઘણી વાર કે એજમાં મિસ્ટેક થઈ ગઈ હોય અને સર્ટિફાઈંગ સર્જન આવું સર્ટિફિકેટ ઇસ્યુ કરી દે જેના આફ્ટર એને ખબર પડે દેટ પર્સન ઇઝ નોટ અ એડલ્સન્ટ પર્સન બટ દેટ પર્સન ઇઝ અ ચાઇલ્ડ એટ દેટ ટાઈમ રિવોકેશન પાવર કોની પાસે છે તો કે સર્ટિફાઈંગ સર્જન પાસે એ ફરીથી પોતાનું સર્ટિફિકેટને રિવોક કરી શકે મતલબ કે પાછું ખેંચી શકે. ફી પેએબલ બાય એમ્પ્લોયર ફી એન્ડ રિન્યુએબલ ફી મતલબ કે જે પણ આવું સર્ટિફિકેટ ઓફ ફિટનેસ જે છે બનાવવાનું હોય એટ દેટ ટાઈમ જે પણ ફીસ પેડ કરવી પડશે કોણ કરશે તો કે ત્યાંનો એમ્પ્લોયર જે પણ ફેક્ટરીના એમ્પ્લોયર છે એ એવી ફીસને પેડ કરશે. ઇફેક્ટ ઓફ સર્ટિફિકેટ ઓફ ફિટનેસ ડીમ ટુ બી એન એડલ્ટ ફોર ધ પર્પસ ઓફ અવર્સ ઓફ વર્ક મતલબ કે એવું માનવામાં આવશે કે જે વ્યક્તિ પાસે આવું સર્ટિફિકેટ છે સર્ટિફિકેટ ઓફ ફિટનેસ દેટ પર્સન ઇઝ ફિટ ફોર દેટ વર્ક મતલબ કે વર્ક કરવા માટે વ્યક્તિ ફિટ છે. વર્કિંગ અવર્સ ઓફ યંગ પર્સન વર્કિંગ અવર્સ લિમિટેડ ટુ 4 મતલબ કે એવું કહેવા માગે છે કોઈ પણ યંગ પર્સન છે તો જનરલી એની પાસે મેક્સિમમ 4 અવર્સ વર્ક કરાવી શકાય. 4.2 છે 4.5 છે મતલબ 4.5 કલાક મતલબ કે હાફ દેન એડલ્ટ જનરલી એડલ્ટ પર્સન પાસે 9 અવર્સ વર્ક કરાવી શકાય તો એના કરતાં અડધા મતલબ કે 4.5 અવર્સ વર્ક કરાવી શકાય. ન્યોટ ડ્યુરિંગ ધી નાઇટ મતલબ કે રાતના કોઈ એડલ્ટ યંગ પર્સન પાસેથી કામ કરાવી શકાતું નથી. પીરિયડ ઓફ વર્ક લિમિટેડ ટુ 2 શિફ્ટ કે મેક્સિમમ જે પીરિયડ ઓફ વર્ક જે છે એ 2 શિફ્ટમાં એની પાસે કામ કરાવી શકાય. એન્ટાઇટલ ટુ વીકલી હોલિડેઝ મતલબ કે જે પણ વીકેન્ડ જે છે શનિવાર કે રવિવાર જે પણ સેટરડે ઓર સન્ડે જે પણ હોય તે એને હોલિડે પ્રોવાઈડ કરવો પડશે. ફિમેલ ટુ વર્ક ઓનલી બિટવીન 6 AM ટુ 7 PM કે 6 વાગ્યાથી લઈને સવારથી રાતના મેક્સિમમ 7 વાગ્યા સુધી કોઈની ફિમેલ હોય મતલબ કે જે પણ વર્કર ફિમેલ છે તો એની પાસે કામ કરાવી શકાય. મોર દેન 7 PM વર્ક કરાવી શકાતું નથી.
ફિક્સેશન ઓફ ધ પીરિયડ ઓફ વર્ક બિફોર હેન્ડ. ફિક્સેશન ઓફ પીરિયડ ઓફ વર્ક મતલબ કે જ્યારે એ વર્ક ઉપર આવે છે એટ દેટ ટાઈમ ફરી સૌથી પહેલાં જ એની પાસે ફિક્સેશન મતલબ કે એક ડિસાઇડ કરી લેવાનું કે કેટલા પીરિયડ માટે એને વર્ક કરવાનું થાય છે. રજિસ્ટર ઓફ યંગ પર્સન. ધ મેનેજર શુડ મેન્ટેન રજિસ્ટર ઓફ એડલ્ટ વર્કર્સ શોઈંગ નેમ, નેચર ઓફ વર્ક એન્ડ ધ ગ્રુપ એટસેટ્રા. તો સેમ જે એ લોકોને એડલ્ટનું માટેનું જે રજિસ્ટર મેન્ટેન કરવાનું થાય છે અહીંયા પણ એ લોકોને યંગ પર્સન માટેનું રજિસ્ટર મેન્ટેન કરવું પડશે કે એની અંદર નામ લખવાના કે કેટલા વર્કર્સ એઝ અ યંગ વર્કર્સ ત્યાં વર્ક કરે છે, નેચર ઓફ વર્ક શું કામ કરે છે, અને ગ્રુપ એટસેટ્રા કયા ગ્રુપની અંદર એનું વર્ક ચાલે છે. આઉટ ઓફ ઈચ ઓફ એવરી એડલ્ટ વર્કર નથી, અહીંયા યંગ પર્સન છે ઇન અ ફેક્ટરી. ધ રજિસ્ટર શેલ બી અવેલેબલ ટુ ધ ઇન્સ્પેક્ટર એટ ઓલ ધ ટાઈમ ડ્યુરિંગ ધી વર્કિંગ અવર્સ. કે કોઈ પણ સમયે ત્યાંનો ઇન્સ્પેક્ટર આવા રજિસ્ટરને ઇન્સ્પેક્ટ કરી શકે, ચેક કરી શકે. Power to require medical examination. Inspector has the power to direct manager to have medical examination of the young person working in case young person working without license and they have no longer seem to be fit. કે ઇન્સ્પેક્ટર ડીમ ફિટ એને એવું ઠીક લાગે ઇન્સ્પેક્ટરને કે જે પણ પર્સન એઝ અ યંગ પર્સન વર્ક કરે છે એઝ અ વર્કર ઇન અ ફેક્ટરી દેટ પર્સન ઇઝ નોટ ફિટ ફોર દેટ પર્પસ. કે જે વર્ક કરે છે એ વર્ક કરવા માટે એ યંગ પર્સન ફિટ નથી. સો ઇન્સ્પેક્ટર ઇઝ ધ પાવર ટુ ડિરેક્ટ એની પર્સન ટુ ડિરેક્ટ ધ મેનેજર to examine the health of that worker. તો ડિરેક્ટર પાસે ઇન્સ્પેક્ટર પાસે પાવર છે કે તે ત્યાંનો ડિરેક્ટરને કે ત્યાંના ઓક્યુપાયર પર્સનને કહેશે કે જે તે વ્યક્તિ જે યંગ પર્સન છે જે ફેક્ટરીની અંદર વર્ક કરે છે એનું મેડિકલ ફિટનેસ કરાવો. તો મેડિકલ ચેકઅપ કરાવવો પડશે અને જોવું પડશે દેટ પર્સન ઇઝ ફિટ ફોર દેટ વર્ક ઓર નોટ. નેક્સ્ટમાં જે છે નેક્સ્ટમાં જે પોઈન્ટ છે જે એમ્પ્લોયમેન્ટ ઓફ વુમન કે વુમન પાસે કઈ રીતે કામ કરાવી શકાય, વર્કિંગ અવર શું હોય અને મેક્સિમમ કેટલું કામ કરાવી શકાય. ધ નેક્સ્ટ પોઈન્ટ એમ્પ્લોયમેન્ટ ઓફ વુમન જે આપણે નેક્સ્ટ લેક્ચરથી કન્ટિન્યુ કરશું.